હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લોટવાળો મૂળાનો સંભારો. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોની કમેન્ટ હોય છે કે લોટવાળો સંભારો બનાવીએ ને એટલે લોટના ગઠ્ઠા જામી જતા હોય છે. પણ આજે એવી ટ્રીક સાથે સંભારો બનાવશું ને કે તમારો સંભારો એકદમ સ્મૂથ થશે અને લોટ મૂળાના પાન સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવીએ એકદમ નવા સ્વાદ સાથે, શાકની પણ જરૂર ના પડે એવો મૂળાનો લોટવાળો સંભારો. તો લોટવાળો મૂળાનો સંભારો બનાવવા માટે અહીંયા મેં 1 નંગ મૂળો લીધેલો છે, જે આપણે પાન સહિત જ ઉપયોગમાં લેવાનો છે. અત્યારે શિયાળાની સિઝન હોય ને એટલે એકદમ મસ્ત તાજા અને કૂણા મૂળા આવતા હોય છે અને મૂળાનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. મૂળા આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. જેને હરસ, મસા કે પાઇલ્સનો દુખાવો રહેતો હોય ને એના માટે તો મૂળા બેસ્ટ છે. તો આપણે મૂળા અને પાન બંને સમારી લેશું. આ રીતે કૂણા કૂણા પાન છે ને એ આપણે આ રીતે ચૂંટી લેશું અને દાંડલીનો ભાગ પણ જે કૂણો છે ને એ જ લેશું અને મૂળા છે ને એકદમ બારીક સમારી લેશું. તમે આ રીતે સમારશો ને એટલે મૂળાના એકદમ નાના પીસ થશે. જો ડાયરેક્ટ જ તમે આ રીતે ગોળ સમારશો ને તો મૂળાના પાનના લાંબા લાંબા લચ્છા રહેશે. એટલે એક વખત આ રીતે ચાકુ લેવાનું, એક વખત આ રીતે લેવાનું. આ રીતે આપણે મૂળાના બધા પાન સમારી લેશું. મૂળાના પાન બારીક સમારી લીધા છે. એની સાથે મૂળાનો જે સફેદ ભાગ છે ને એને મેં આ રીતે જાડા છીણમાં છીણી લીધો છે. તમે ઈચ્છો તો મૂળાના સફેદ ભાગના નાના ટુકડા પણ કરી શકો છો, પણ આ રીતે છીણ કરીને તમે આ લોટવાળો સંભારો બનાવશો ને તો મૂળાના પાન સાથે છીણ એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. એની સાથે જ 2 લીલા મરચાં લીધા છે. લીલા મરચાં પણ આપણે બારીક ટુકડામાં સમારી લેશું. 1 મરચાંના 2 ભાગ કરી લીધા છે અને બારીક ટુકડામાં સમારી લેશું. અહીંયા મરચાં સમારી લીધા છે. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. તો હવે સંભારો બનાવી લઈએ. સંભારો બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. ઘણા લોકો લોટવાળો સંભારો બનાવતા હોય ને તો લોટના ગાંઠા રહી જતા હોય છે, પણ આજે આપણે એવી રીતે સંભારો બનાવશું કે તમારો લોટ મૂળા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે અને એક પણ ગઠ્ઠો નહીં રહે. તેલ ગરમ થતાં અડધી ચમચી મેથી ઉમેરશું અને સાથે અડધી ચમચી રાઈ પણ ઉમેરશું. કોઈ પણ સંભારો બનાવવો મેથીનો ખાસ ઉપયોગ કરો. સંભારામાં મેથીનો બહુ જ સરસ સ્વાદ આવતો હોય છે. અહીંયા રાઈ મેથી એકદમ સરસ કકડી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું અને પેલા જે સમારીને રાખેલા મરચાં છે ને એ ઉમેરી દઈશું, એટલે મરચાં તેલમાં એકદમ સારી રીતે સંતળાઈ જાય. મરચાં એકદમ સરસ સંતળાઈ ગયા છે તો પેલા આપણે મૂળાનું છીણ ઉમેરી દઈશું. આ લોટવાળો સંભારો બનાવવામાં મૂળાનું પાણી કાઢવાની બિલકુલ જરૂર નથી. મૂળા સારી રીતે ધોઈ અને પછી છીણ અને આપણે પાન સમારવાના છે. આગળ પણ મેં તમારી સાથે લોટવાળા મરચાંના સંભારાની રેસીપી શેર કરેલી છે. એ તમને લોકોને બધાને પસંદ આવેલી છે. આશા રાખું છું કે આ મૂળાનો લોટવાળો સંભારો પણ તમે લોકોને ખૂબ જ પસંદ આવશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. હળદર અને મીઠું આ રીતે છીણ સાથે જ ઉમેરી દેવાનું, જેથી છીણ ઝડપથી સોફ્ટ થઈ જશે. અને આ રીતે તમે લોટવાળો સંભારો બનાવતા હોય ને તો બને ત્યાં સુધી આ રીતે પોળી કડાઈમાં બનાવવાનું, જેથી સંભારો ચોળવવામાં એકદમ આસાની રહે. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડી વારમાં જ આપણું છીણ સારી રીતે સંતળાઈ ગયું છે. તો હવે પાન પણ ઉમેરી દઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખશું. અત્યારે તમને પાનનું પ્રમાણ વધારે લાગતું હશે, પણ માત્ર એકાદી મિનિટમાં જ પાન એકદમ સરસ સંકોચાઈ જશે. આ સંભારો એટલો સરસ સ્વાદિષ્ટ તૈયાર થાય છે ને કે ફ્રેન્ડ્સ તમારે શાકની પણ જરૂર ના પડે. તો અહીંયા થોડી વારમાં તમે જોઈ શકો છો કે પાન એકદમ સરસ સંકોચાઈ ગયા છે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી પાન અને છીણ બધું એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય. હવે આપણા પાન અને છીણ સોફ્ટ થાય ને ત્યાં સુધીમાં આપણે લોટ સાથે થોડી પ્રોસેસ કરવાની છે, એ કરી લઈએ. અહીંયા મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવાનો. ચણાના લોટ સાથે થોડા મસાલા કરી લઈએ. અડધી ચમચી કશ્મીરી લાલ મરચું. આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે. કશ્મીરી લાલ મરચાંથી સંભારો તીખો નહીં થાય, પણ દેખાવ સરસ આવશે. અડધી ચમચી ખાંડ, અડધી ચમચી ધાણા જીરું,
અડધા લીંબુનો રસ ઉમેરશું. મૂળા સાથે ક્યારેય દહીં કે છાશનો ઉપયોગ નહીં કરવાનો. મૂળો અને દહીં વિરુદ્ધાહાર છે, એટલે આપણે લીંબુના રસનો ઉપયોગ કરશું. અને થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું. 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. અને થોડું થોડું પાણી ઉમેરતા આપણે ચણાના લોટની એકદમ સરસ સ્લરી તૈયાર કરી લેશું. આ પ્રોસેસ સાથે તમે લોટવાળો સંભારો બનાવશો ને તો ક્યારેય પણ તમારા સંભારામાં લોટના ગઠ્ઠા નહીં જામે. અહીંયા અડધો કપ ચણાના લોટ સાથે મેં અડધો કપ પાણી ઉમેરેલું છે અને આ રીતે મીડિયમ થીક એવી સ્લરી તૈયાર કરી લીધી છે. અને તમે જોઈ શકો છો કે ચણાના લોટમાં બિલકુલ ગાંઠા નથી રહ્યા. આપણે આ બધી પ્રોસેસ કરીને ત્યાં સુધીમાં આપણું મૂળાના પાન અને છીણ પણ સારી રીતે સંતળાઈ ગયા છે. જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મૂળાનું છીણ અને પાન એકદમ સરસ બફાઈ ગયા છે અને સંકોચાઈ ગયા છે. હવે જે આપણે ચણાના લોટની મસાલા સ્લરી તૈયાર કરેલી છે ને એ કડાઈમાં ઉમેરી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે કડાઈમાં ઉમેરતા જ લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને લોટના એક પણ ગઠ્ઠા નથી. અને આ લોટવાળો સંભારો બને ત્યાં સુધી નોનસ્ટિક કડાઈમાં બનાવવો, જેથી તળિયે બિલકુલ ચીપકે નહીં. બધું જ એકદમ સરસ મિક્સ કરી દીધું છે. થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું જેથી લોટ એકદમ સારી રીતે બફાઈ જાય. થોડી વાર પછી આપણે સંભારો થોડો ઉપર નીચે કરી લેશું જેથી બધી બાજુ લોટ સારી રીતે બફાઈ જાય. ફરી ઢાંકણ ઢાંકી દઈશું. ફરી પાછી થોડી વાર પછી જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ચણાનો લોટ મૂળા સાથે એકદમ સરસ બફાઈ ગયો છે અને તમે ટેક્સચર પણ જોઈ શકો છો. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલો સંભારો સર્વ કરશું. ઉપરથી થોડા કોથમરીના પાનથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે એકદમ નવી રીતે બનેલો લોટવાળો મૂળાનો સંભારો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે શાકની પણ જરૂર ના પડે એવા સંભારાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.